નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, તમને આજે આ વિડીયોમાં બતાવવા જરૂર છું કે એડોબ ફોટોશોપ 7.0ની અંદર તમે પાસપોર્ટ સાઇઝના ફોટા કઈ રીતના પ્રિન્ટ કરી શકો છો અને એડિટ કઈ રીતના કરી શકો છો। સૌપ્રથમ તમારે ફોટો પ્રિન્ટ કરવા માટે તમારે આ જે પણ સોફ્ટવેર છે એડોબ ફોટોશોપ 7.0 અથવા જે ન્યૂ વર્ઝન છે એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે। એ તમને ક્રોમ બ્રાઉઝર અથવા ફાયરફોક્સની અંદર તમને મળી છે। હવે તમારે આ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે। ઇન્સ્ટોલ કરીને ઓપન કર્યા બાદ તમારે જે પણ ફોટો તમારે પાસપોર્ટ સાઇઝનો કરવાનો છે એને તમારે અહીંયા લાવવાનો છે। તો એ લાવવા માટે શું કરવું, અહીંયા તમારે જે ખાલી પેજ છે અહીંયા તમારે ડબલ ક્લિક કરવાનું છે। ડબલ ક્લિક કરશો એટલે તમારું ફાઇલ મેનેજર ઓપન થઈ જશે। અહીંયાથી તમારે ફોટો ઓપન કરી લેવાનો છે। હું અહીંયા મારો ફોટો ઓપન કરી લઉં છું। ઓપન કર્યા બાદ તમારે આવી એક સ્લાઇડ જોવા મળશે। અહીંયા તમારે ફોટો બનાવવા માટે તમારે અહીંયાથી કંટ્રોલ એન કરીને એક પેજ લેવાનું રહેશે। તો અહીંયાથી કંટ્રોલ એન એટલે તમને જોવા મળશે ન્યૂ। અહીંયાથી તમારે ન્યૂ એક સ્લાઇડ લઈ લેવાનું છે। આ સ્લાઇડને તમારે ડ્રેગ કરીને આ બાજુ આવવાનું છે। અહીંયાથી તમારે ઇમેજ પર ક્લિક કરી અને રોટેટ કેનો પર ક્લિક કરી અને CW કરી લેવાનું છે, બરાબર છે। આ ઓકે થઈ જાય બાદ આપણે જે પણ ફોટો છે એને આપણે અહીંયાથી ક્રોપ કરી લેવાનું છે। ક્રોપ કરશું એટલે આપણે જે સાઈઝમાંથી આવી જશે। અહીંયા ક્લિક કરી અને ફોટાને અહીંયાથી ટ્રેક કરીને આપણે અહીંયા મૂકી દેવાનું છે। તો પાસપોર્ટ સાઇઝના ફોટા રીતના આવી જાય। હવે આની ઉપર ગોળ હવે આપણે સ્ટોક આપવા માટે શું કરીશું, અહીંયા એડિટ પર ક્લિક કરવાનું છે। અહીંયા સ્ટોક પર ક્લિક કરી અને 4x નો સ્ટોક આપી દેવાનો છે। તો ફોટો જે પાસપોર્ટ સાઇઝ ફોટામાં હોય એ રીતના સેમ થઈ ગયો છે। હવે આપણે આ ફોટાને 8 ફોટામાં કઈ રીતના કન્વર્ટ કરીશું, તો 8 ફોટામાં કન્વર્ટ કરવા માટે તમારે એકસાથે એલર્ટ કંટ્રોલ શિફ્ટ દબાઈ રાખી આ રીતના તમારે ડ્રેગ કરવાનો છે। એકના 2 ફોટા થઈ જાય સેમ એવી રીતના તમારે 8 ફોટા અહીંયા એડ કરી દેવાના છે। ફટાફટ 8 ફોટા કરી દઈએ। ફોટા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો। પ્રિન્ટ કરવા માટે ડાયરેક્ટ પ્રિન્ટ કરી તો કંટ્રોલ તમારે સાઈડ ક્લિક કરવાનું। અહીંયા 4/6 ની તમારે સાઈડ લઈ છે। અહીંયા તમારે સ્કેપ સિલેક્ટ કર્યા બાદ તમારે ઓકે કરવાનું છે એટલે તમને તમારી ફોટો થઈ જશે। હવે તમે ફરી ક્લિક કરવાનું છે, પ્રોસેસ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે પેજ થઈ જશે। અહીંયા તમારે ગ્લોસી પેપર સિલેક્ટ કરી મળે તમારે પ્રોપર્ટીઝમાં જવાનું છે। અહીંયાથી તમારે પ્લેન પેપરની જગ્યાએ અલ્ટ્રા ગ્લોસી તમારા પ્રિન્ટરની અંદર ફોટો ઓટોમેટિક ગ્લોસી પેપર મોકલી એટલે ફોટો પ્રિન્ટ થઈ જશે। તો દોસ્તો, વિડીયોને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, તમને આજે આ વિડીયોમાં બતાવવા જરૂર છું કે એડોબ ફોટોશોપ 7.0ની અંદર તમે પાસપોર્ટ સાઇઝના ફોટા કઈ રીતના પ્રિન્ટ કરી શકો છો અને એડિટ કઈ રીતના કરી શકો છો। સૌપ્રથમ તમારે ફોટો પ્રિન્ટ કરવા માટે તમારે આ જે પણ સોફ્ટવેર છે એડોબ ફોટોશોપ 7.0 અથવા જે ન્યૂ વર્ઝન છે એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે। એ તમને ક્રોમ બ્રાઉઝર અથવા ફાયરફોક્સની અંદર તમને મળી છે। હવે તમારે આ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે। ઇન્સ્ટોલ કરીને ઓપન કર્યા બાદ તમારે જે પણ ફોટો તમારે પાસપોર્ટ સાઇઝનો કરવાનો છે એને તમારે અહીંયા લાવવાનો છે। તો એ લાવવા માટે શું કરવું, અહીંયા તમારે જે ખાલી પેજ છે અહીંયા તમારે ડબલ ક્લિક કરવાનું છે। ડબલ ક્લિક કરશો એટલે તમારું ફાઇલ મેનેજર ઓપન થઈ જશે। અહીંયાથી તમારે ફોટો ઓપન કરી લેવાનો છે। હું અહીંયા મારો ફોટો ઓપન કરી લઉં છું। ઓપન કર્યા બાદ તમારે આવી એક સ્લાઇડ જોવા મળશે। અહીંયા તમારે ફોટો બનાવવા માટે તમારે અહીંયાથી કંટ્રોલ એન કરીને એક પેજ લેવાનું રહેશે। તો અહીંયાથી કંટ્રોલ એટલે તમને જોવા મળશે ન્યૂ। અહીંયાથી તમારે ન્યૂ એક સ્લાઇડ લઈ લેવાનું છે। આ સ્લાઇડને તમારે ડ્રેગ કરીને આ બાજુ આવવાનું છે। અહીંયાથી તમારે ઇમેજ પર ક્લિક કરી અને રોટેટ કેનો પર ક્લિક કરી અને CW કરી લેવાનું છે, બરાબર છે। આ ઓકે થઈ જાય બાદ આપણે જે પણ ફોટો છે એને આપણે અહીંયાથી ક્રોપ કરી લેવાનું છે। ક્રોપ કરશું એટલે આપણે જે સાઈઝમાંથી આવી જશે। અહીંયા ક્લિક કરી અને ફોટાને અહીંયાથી ટ્રેક કરીને આપણે અહીંયા મૂકી દેવાનું છે। તો પાસપોર્ટ સાઇઝના ફોટા રીતના આવી જાય। હવે આની ઉપર ગોળ હવે આપણે સ્ટોક આપવા માટે શું કરીશું, અહીંયા એડિટ પર ક્લિક કરવાનું છે। અહીંયા સ્ટોક પર ક્લિક કરી
અને 4x સ્ટોક આપી દેવાનો છે. તો ફોટો જે પાછળ સાઈડ ફોટામાં હોય એ રીતના સેમ થઈ ગયો છે. હવે આપણે આ ફોટાને 8 ફોટામાં કઈ રીતના કન્વર્ટ કરીશું. તો 8 ફોટામાં કન્વર્ટ કરવા માટે તમારે એકસાથે એલર્ટ કંટ્રોલ શિફ્ટ દબાઈ રાખી અને આ રીતના તમારે ડ્રેગ કરવાનું છે. એકના 2 ફોટા થઈ જાય. સેમ એવી રીતના તમારે 8 ફોટા અહીંયા એડ કરી દેવાના છે. ફટાફટ 8 ફોટા કરી દઈએ. ફોટા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. પ્રિન્ટ કરવા માટે ડાયરેક્ટ પ્રિન્ટ કરી તો કંટ્રોલ તમારે સાઈડ ક્લિક કરવાનું. અહીંયા 4x6 તમારે સાઈડ લઈ જાય. અહીંયા તમારે સ્કેપ સિલેક્ટ કરી દેવાનું. સ્કેપ સિલેક્ટ કર્યા તમારે ઓકે કરવાનું છે. એટલે તમને તમારી ફોટો જતી જશે. હવે તમે ફરી ક્લિક કરવાનું છે. પ્રોસેસ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે અહીંયા તમારે ક્લોઝી પેપર સિલેક્ટ કરી મળે. તમારે પ્રોપર્ટી